માં આવ્યા હતા, ગાડીમાં એ જ નંબર હતો. એ લોકોને પોલીસે જ્યારે પૂછપરછ શરૂ કરી તો એ લોકોએ પોતે ફાયરિંગ કરેલા કબૂલ કર્યા છે. ફાયરિંગ કરવામાં કુલ ચાર જણા સામેલ હતા. બે જણાને એ લોકોએ રસ્તામાં ઉતારી અને પોતે ટંકારા બાજુ અને મોરબી બાજુ રવાના થયેલ. એ લોકોની પૂછપરછ કરતા પ્રાથમિક વિગત એ આવે છે કે આજથી 1.5 વર્ષ પહેલા અનિરુદ્ધસિંહ સોઢા જે મુખ્ય આરોપી છે એની સાથે દિવ્યરાજની પડદરી ટોલનાકાના જે કોન્ટ્રાક્ટ છે એના વિષયમાં બોલાચાલી થયેલ હતી, મારામારી પણ થયેલ હતી. એના બદલા લેવા માટે આ અનિરુદ્ધસિંહે મક્કમ હતો કે મારે આને સાથે બદલા લેવું છે. પછી વધારે પૂછપરછમાં એવી વિગત આવે છે કે ઓમદેવસિંહ ગણપતસિંહ જાડેજા એની પણ જૂની દુશ્મનાવટ મરણ જનાર સાથે હતી. આ બંને ભેગા મળીને આ કાવતરું પ્લાન કરેલ કે અમારે ગમે એમ કરીને આને પાસે બદલા લેવું જ છે, એટલે એ લોકોએ પછી આને ઉપર રેકી રાખવાનું ચાલુ કર્યું. એ રેકીના કામમાં એ લોકોએ એક બીજા આરોપી જેના નામ છે નરેન્દ્રસિંહ જાડેજા એમને મરણ જનારની તમામ પ્રવૃત્તિ ઉપર દેખરેખ રાખવા માટે ઉપયોગ કરેલ. પછી આ જે ઓમદેવસિંહ છે એમને અપના સોર્સિસ મારફતે, અપના કોન્ટેક્ટ મારફતે બે શાર્પ શૂટર એ લોકોને અરેન્જ કર્યા, જેના નામ સોનુ અને બબલુ છે. એ લોકો જે રસ્તામાં ઉતરી ગયા હતા એને પકડવા માટે અત્યારે અલગ અલગ ટીમો કાર્યરત છે, એની ઉપર તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ટોટલ બનાવમાં જેટલા હથિયાર લેવામાં આવ્યા છે એની સંખ્યા મળી ગઈ છે, હથિયારની શોધખોળ અત્યારે ચાલુ છે. અને એક બીજી સારી સફળતા પોલીસને ગઈકાલે જ મળી ગઈ કે જે હથિયાર સપ્લાય કરનાર આરોપી છે જેના નામ અજીત ઠાકુર છે, જે પલવલ જિલ્લા હરિયાણાના રહેવાસી છે, એ માહિતી મળતાની સાથે પલવલ પોલીસના સંપર્ક કરવામાં આવ્યા. અને ખુશીની વાત એ છે કે એ આરોપીને પણ પોલીસે પકડી પાડેલ છે. એના કબજા લેવા માટે અત્યારે SOG જામનગર જે છે એ હરિયાણા ગઈકાલે જ રવાના થઈ ગઈ છે. અને એ આવ્યાથી એક્ઝેક્ટ હથિયાર કયા પ્રકારના છે અને કેવા પ્રકારના હથિયાર ક્યાંથી આવ્યા, કેવી રીતે યુઝ થયા, એના પ્રાથમિક ડિટેલ આપની પાસે છે, પર વધુ ડિટેલ એમાં મળશે. સૌથી સારી વાત એ છે કે બંને જિલ્લાના કોર્ડિનેશનથી 1 કલાકની અંદર આપણે જે આરોપીઓ જે રીતે ગંભીર પ્રકારના ગુના આચરીને નાસી ગયા હતા એને પકડવામાં પોલીસને ખૂબ સારી સફળતા મળી છે, જેના માટે હું SP જામનગર અને SP મોરબીને અભિનંદન પાઠવું છું. જ્યારે ટંકારાથી રાજપુર ચોકડી પાસે ગાડી જોવા મળી તો ત્યાં પોલીસને સ્વાભાવિક છે કે પોલીસની પાસે એ ગાડીના નંબર હતા, તો એને અટકાવવાની કોશિશ કરવામાં આવી અને એ લોકોએ પોલીસને સાઈડમાં અવોઇડ કરીને અને વધારે સ્પીડમાં ભક્તિનગર સર્કલ તરફ નીકળ્યા. જો ગઈકાલથી એ લોકોની પૂછપરછ ચાલે છે, અત્યારે આ બંને આરોપીઓની અને જે હત્યા જે પલવલથી જે આરોપી આવે છે એ લોકોની પછી રિમાન્ડની તજવીજ કરવામાં આવશે. હાલ જે અમારી પાસે માહિતી અવેલેબલ છે એમાં અનિરુદ્ધસિંહ ઉપર 6 જેટલા ગુના દાખિલ છે અને મુસ્તાક રફીક પઠાન જે ફાયરિંગ કરનાર વ્યક્તિ છે એના ઉપર 7 જેટલા ગુના દાખિલ છે. એમાં બે અત્યારની પ્રાથમિક પૂછપરછમાં જે બહાર આવે છે એ એક માણસ સાથે ટોલ નાકાના જે કોન્ટ્રાક્ટ બાબતમાં જે ઝઘડા હતા એ અને એના અનુસંધાનમાં જે મારપીટ થઈ હતી બંનેને વચ્ચે, એક એ કારણ છે. અને બીજા જે ઓમદીપસિંહ સાથે જે પ્લોટની બાબતમાં જે ઝઘડા ચાલે છે એ બાબતમાં બંને ભેગા મળીને આ કાવતરું રચ્યો છે. આ સિવાય પણ કોઈ એમાં ઇન્વોલ્વ છે કે કેમ એ દિશામાં પણ અત્યારે તપાસ કરવામાં આવે છે. એ આપણે ત્યાં સ્થળની ચકાસણી પણ કરવામાં આવી છે. અમુક જગ્યાથી ફિગર અલગ અલગ મળી રહ્યા છે, પણ એ જ્યારે અમારી પાસે એકચ્યુઅલ વેપન હાથમાં આવશે ત્યારે આપણે ખ્યાલ આવી જશે કે એક્ઝેક્ટ ખરેખર કેટલા રાઉન્ડ ફાયર થયા છે. 5 ગોળીનો અત્યારે પ્રાથમિક પૂછપરછમાં 5 રાઉન્ડ ફાયર થયા છે એવી વિગત છે.
એનો કઈ ખાર રાખી નહીં કઈ એ લોકો એવું કઈ કરવું આમ શું છે સખિયા કરીને કોઈ હતું એનું કઈ મતલબ થઈ ગયું હતું એમાં અત્યારે તપાસમાં એવી કોઈ માહિતી નથી. હા, એમાં પ્રાથમિક રાજસ્થાનના કોઈ જગ્યાથી આયા છે એવું પ્રાથમિક પોલીસ પાસે વિગત આવે છે, પણ એમાં બહુ નજીક અપને છીએ અને ડેવલપ થઈ રહ્યો છે એ ખબર પડી. નહીં, એ હવે એ લોકોના આખું બધું જે કાવતરું કરનાર છે એ લોકો ભેગા થાય પછી પૂછપરછમાં બધું આવશે, રિમાન્ડમાં બધું ક્લિયર થઈ જશે. આ ડ્રાઈવર હતા એના સાથે હતા, નહીં નહીં એની કોઈ ઇન્વોલ્વમેન્ટ અત્યાર સુધી નથી મળી, રિમાઇન્ડમાં ખબર પડશે કે નહીં. થેન્ક યુ. આ મામલે રાજકોટ રેન્જ આઈજી સંદીપ સિંઘ દ્વારા પત્રકાર પરિષદ સંબોધવામાં આવી રહી હતી અને તેમણે સમગ્ર મામલે ચોંકાવનારા ખુલાસા કર્યા છે કે બે શાર્પશૂટરની મદદ લેવામાં આવી હતી, જોકે ફરાર બે આરોપીને શોધવા માટેની તજવીજ પણ હાથ ધરી દેવાઈ છે. અજીત ઠાકોર પાસેથી આ હથિયાર ખરીદવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. જામનગરમાં હત્યા કેસ જે સામે આવ્યો છે, ગઈકાલે જામનગરના ધ્રોલમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને આ મામલે પોલીસે બે આરોપીની ધરપકડ ગઈકાલે જ કરી લીધી હતી. આસપાસના તમામ જિલ્લાઓમાં નાકાબંધી કરી જે આરોપીઓને ઝડપી લીધા હતા અને આજ મામલે રેન્જ આઈજી સંદીપ સિંઘ દ્વારા જે પત્રકાર પરિષદ હાલ સંબોધવામાં આવી અને તેમાં સમગ્ર મામલે ખુલાસા કરવામાં આવ્યા છે કે સમગ્ર હત્યાકાંડને કઈ રીતે અંજામ આપવામાં આવ્યો.